ફળ આવેલા છે ઉમરાના કાચા. આ છે ઉમરો. સ્કૂલમાં ભણતા ત્યારે આના પાકા ફળો ખૂબ ખાધા, ખૂબ જ સ્વાદિષ્ટ અને મીઠા લાગે. સિટીમાં પણ આનું ઝાડ હતું, તેથી નાનપણમાં ખાધા. ફ્રૂટ બહુ આવેલા છે. ઉમરાના ફળનું શાક બનાવીને પણ ખાઈ શકાય અને એને સૂકવીને એનો પાવડર એટલે કે ઝીણો પાવડર આપણે લોટ દળાવીએ છીએ તેવો કરીને લોટમાં મિક્સ કરીને પણ રોટલા બનાવીને ખાઈ શકીએ છીએ, જે હેલ્થ માટે ખૂબ જ સારું છે. આના જે મૂળિયા હોય છે તેને કાપીને અને એનું પાણી એકઠું કરવામાં આવે છે, જે પેટની ગરમી દૂર કરે છે. પણ એક જળમાંથી એક જ વાર આ પાણી કાઢવામાં આવે છે. અંજીર જેવા ફળ હોય છે અને પાકેલા ફળ સ્વાદિષ્ટ લાગે છે, મીઠા. આ ફ્રૂટ્સ તમે જોઈ શકો છો. ઉમરાનો મેડિસિનલ વેલ્યુ પણ ઘણી છે. ઘણા બધા રોગોમાં ઉમરો ઉપયોગી છે. અત્યારે ફ્રૂટિંગનો ટાઈમ હતો. આ વિડીયો જ્યારે શૂટ કર્યો હતો ત્યારે ફ્રૂટ તો અત્યારે જતા રહ્યા છે. વાવાઝોડું આવેલું ત્યારે બધા ફ્રૂટ નીચે પડી ગયા હતા. બહુ પવન આવતો હતો તેનાથી. ઉમરાના ફળને પણ સૂકવીને સ્ટોર કરી મૂકવામાં આવે છે અને પછી સિઝન ના હોય ત્યારે એનો ખોરાકમાં ઉપયોગ કરવામાં આવે છે. એનાથી આપણું શરીર મજબૂત અને ખડતલ બની રહે છે, હેલ્ધી રહે છે. પહેલાંના જમાનામાં લોકો ઉમરાના ફળનો ઉપયોગ ખૂબ ખાવામાં કરતા હતા. અત્યારે સિટી લાઈફમાં લોકોને જાણકારીના અભાવે લોકો ફ્રૂટ્સનો ઉપયોગ ખાવામાં કરતા નથી. જેને મળી રહે છે તેઓએ તો તેનો ઉપયોગ ખોરાકમાં કરવો જોઈએ. મિત્રો, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો અને કમેન્ટ પણ જરૂર કરજો તમને આ વિડીયો કેવો લાગ્યો.